હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે એક સરસ મજાની લાઇટ ડિનરમાં ખાઈ શકાય એવી રેસીપી બનવાની છે, બ્રાઉન અનિયન પેનકેક, જે આપણને શીખવવાના છે જલ્પા અંબાણી. આવો એમને બોલાવી લઈએ. કેમ છે જલ્પાબેન? બસ મજામાં. કેમ છો તમે? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે અમારા દર્શકો માટે તમે બ્રાઉન અનિયન પેનકેક લઈને આવ્યા છો, તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એના માટે આપણને ચોખાનો લોટ છે, ચણાનો લોટ છે, દહીં છે, સમારેલો ફુદીનો છે, સમારેલા કોથમીર છે, સમારેલા કેપ્સિકમ છે, સમારેલી કોબીજ છે, સમારેલા ટમેટા છે, સમારેલું ફ્લાવર છે, બિરયાનીનો મસાલો છે, હળદર પાવડર છે, સોલ્ટ છે, ઇનો ફ્રૂટ સોલ્ટ છે, સમારેલા મરચાં છે, ચાટ મસાલો છે, છીણેલું ગાજર છે અને સમારેલી ડુંગળી છે, અને સાથે આપણે તેલ લઈશું. ઓકે, તો બ્રાઉન અનિયન પેનકેક બનવાનું છે, જેના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લીધા. હવે એને બનાવવાની શરૂઆત કરીએ. શ્યોર. તો સૌથી પહેલાં શું કરવાનું છે? સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. ઓકે. લગભગ આપણે 2 ચમચી જેટલામાં તેલ લઈશું. તેલ ગરમ થાય આપણે એટલે એની અંદર આપણે સમારેલી ડુંગળી છે એને એડ કરીશું. આની અંદર આપણે ડુંગળીને આવી રીતના લાંબી સમારી લેવાની છે. તેલ આપણું આવી ગયું છે, આપણે ડુંગળીને થોડી રોસ્ટ કરી લઈએ. આ આપણે લગભગ 1 કપ સમારેલી લાંબી ડુંગળી છે, અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને આપણે રોસ્ટ કરીશું. ઓકે. આપણે નામ આપ્યું છે બ્રાઉન અનિયન, એટલે થોડી બ્રાઉન થવા દેવું. બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરશું. આપણે જે રીતે બિરસ્તો બનાવીએ છીએ, એમાં જે ટેક્સચર આવે છે એવું ટેક્સચર આપવાનું છે. હા, એનો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને સોતે કરીશું. આ રીતે આપણે એને બ્રાઉન કલર જેવી સાતળવાથી જે પેનકેકનો જે ટેસ્ટ છે એ આખો ડિફરન્ટ જ આવશે આની અંદર. એટલે આને આપણે સાતળવામાં થોડું વધારે ટાઈમ આપશું. આને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખીશું, જેથી આ વધારે કૂક ન થઈ જાય. અને આપણે આને સતત હલાવતા બી રહીશું, જેથી કરીને એકદમ એનો કલર બી વધારે ડાર્ક ન થઈ જાય. જોઈ શકો છો ધીમે ધીમે આપણે જે ડુંગળીનો કલર છે એ ચેન્જ થઈ રહ્યો છે. સાથે આપણે આની અંદર લીલા મરચાં પણ એડ કરી દઈએ, જેથી એની પણ આની તીખાશ આવી જશે. એ લગભગ આપણે 1 ચમચી જેટલા સમારેલા લીલા મરચાં છે એડ કરી દઈએ. આ પણ તમે જેટલું તીખું ફેમિલીમાં ખાતા હોય એટલા તમે એડ કરી શકો. એકાદ મિનિટ હજી આપણે આને સાતળીશું, જેથી પૂરો જે આનો કલર છે એ ચેન્જ થઈ જશે. આપણી ડુંગળી છે લગભગ બ્રાઉન થઈ જવા આવી છે. હવે સાથે આપણે એની અંદર બીજા બધા વેજીટેબલ્સ છે એડ કરીશું. સૌથી પહેલાં આપણે આની અંદર ઝીણું સમારેલું કેપ્સિકમ છે એ નાખીશું, લગભગ 2 ચમચી જેટલું. સમારેલું ઝીણું કોબી છે એ પણ આપણે 2 ચમચી જેટલું. બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે પેનકેકમાં જનરલી જ્યારે બી આપણે બનાવશું તો ઉપરથી આપણે કાચું બધું નાખતા હોઈએ છીએ, પણ આમાં આપણે બધું શેકીને નાખીએ છીએ. જેમ જેમ આ ડુંગળી રોસ્ટ થશે એમ તમને સ્મેલ બી આવશે, અને પેનકેકની અંદર એક એનો ડિફરન્ટ જ ફ્લેવર આવશે આની અંદર. આમાં તમે અત્યારે આપણે ગ્રીન કેપ્સિકમ લીધા છે. આની અંદર તમે ઈચ્છો તો રેડ બેલ પેપર છે, યલો બેલ પેપર પણ આપણે આમાં લઈ શકાય. હવે સાથે આપણે થોડું સમારેલું ફ્લાવર છે એ એડ કરીશું. 2 ચમચી જેટલું આપણે આમાં ઝીણું સમારેલું ફ્લાવર લઈએ છીએ. થોડું આપણે ગાજરનું છીણ એડ કરીશું, 2 ચમચી જેટલું. સીઝન હોય તો તમે આમાં આપણે સ્પ્રિંગ ઓનિયન પણ યુઝ કરી શકાય. બધું વેજીટેબલ છે ને આપણે લગભગ 2 મિનિટ માટે કૂક કરીશું. આપણે આની અંદર બધા મસાલા એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે આમાં આપણે મીઠું એડ કરીશું. થોડું આપણે હળદર પાવડર નાખશું, 1/2 ચમચી જેટલી.
બિરયાની મસાલો છે એ આપણે નાખશું આમાં 2 ચમચી જેટલો. તો કે આપણે પેનકેકમાં બિરયાની મસાલો હા, બિરયાની મસાલો એડ કરીએ છીએ. આની અંદર જે બધા મસાલા છે એ આપણા જે પેનકેક છે એને ટેસ્ટ અને તીખાશ આપવામાં આપણને હેલ્પ કરશે. એટલે પછી લાલ મરચું છે કે એવું કશું એડ કરવાની કોઈ જરૂર નથી. આપણે 1 ચમચી જેટલો આમાં ચાટ મસાલો નાખી દઈએ. બધું આપણે એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. 1 મિનિટ આપણે આને શેકીને ગેસની ફ્લેમને ઓફ કરીશું અને થોડું ઠંડુ થવા દઈએ. આપણે ગેસની ફ્લેમને ઓફ કરી આને ઠંડુ થવા દઈએ. હવે આપણું આ મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે અને આપણે એક બાઉલમાં લઈ લઈએ. એક મોટા મિક્સિંગ બાઉલમાં આપણે આને નાખી દઈએ. હવે આપણે આની અંદર બેટર બનાવવા માટે ચણાનો લોટ અને ચોખાનો લોટ યુઝ કરીએ. સૌથી પહેલા આપણે આની અંદર અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ છે એ એડ કરીશું. થોડું ક્રિસ્પી અને બાઇન્ડિંગ આપવા માટે આની સાથે આપણે ચોખાનો લોટ લઈએ. જેટલો આપણે ચણાનો લોટ લીધો છે એટલું જ આપણે ચોખાના લોટનું મેઝરમેન્ટ લેશું. અડધો કપ જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીએ. ચોખાનો લોટ ન હોય કોઈ વાર આપણી પાસે તો આની બદલે આપણે આમાં રવો પણ વાપરી શકીએ. એકવાર બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે આને બેટર બનાવવા માટે આમાં દહીંનો યુઝ કરીશું. અડધો કપ જેટલો આપણે આ નોર્મલ દહીં છે એ નાખી દઈએ. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીએ આની અંદર. સાથે આપણે આની અંદર ટમેટા છે એ નાખીએ. ટમેટા છે કાચા લેવાના? હા, કાચા લેવાના છે. લગભગ 2 મોટી ચમચી જેટલા આપણે સમારેલા ટમેટા લઈ લઈએ. સમારેલો કોથમીર છે એ નાખી દઈએ થોડી. થોડું આને આપણે ફ્લેવર આપવા માટે સમારેલો ફુદીનો નાખીશું. 1 ચમચી જેટલો ફુદીનો લઈ લઈએ. બધું મિક્સ કરી દઈએ આપણે. જરૂર લાગે તો ફરી આપણે પાણી એડ કરીશું. હજી આપણે આમાં થોડું પાણી એડ કરીશું. એટલે પેનકેક ઉતારી શકાય એવી કન્સિસ્ટન્સી એની રાખશું. હજી આપણે આમાં થોડું પાણી નાખીશું જેથી આપણું બેટર છે બરાબર થઈ જાય. અને લાસ્ટમાં આપણે આની અંદર થોડું આને સ્પોન્જી બનાવવા માટે ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. ઇનો ફ્રૂટ સોલ્ટની બદલે તમે ખાવાનો સોડા પણ આમાં યુઝ કરી શકાય. અને તરત જ આપણે આને મિક્સ કરી દઈશું. 1-2 મિનિટ માટે આપણે આને ફેટી લઈએ. જે તમે કીધું અને લાઇટ ડિનરમાં પણ ખવાય અને હેવી બ્રેકફાસ્ટ તમારે કરવો હોય તો પણ બહુ સરસ લાગે. ઇવન છોકરાઓને આપણે લંચ બોક્સમાં પણ નાસ્તામાં આપવું હોય તો આપણે આ આપી શકીએ. એટલે આપણે ચણાના લોટના જે પૂડા બનાવતા હોય તો છે જ એ સાદા બનાવી કે ઉપર આપણે વેજીટેબલ્સ નાખીએ, પણ આમાં આપણે રોસ્ટેડ બધા વેજીટેબલ્સ નાખ્યા છે એની ફ્લેવર બહુ સરસ. અને ચોખાનો લોટ પણ આપણે આમાં યુઝ કરીએ છીએ, એનાથી ક્રિસ્પીનેસ પણ સરસ આની આવશે. આપણે તવી ગરમ કરવા મૂકીએ અને આના પેનકેક ઉતારીશું. થોડું આમાં આપણે તેલ લગાવી દઈએ. હવે ચમચાની મદદથી આપણે પેનકેક ઉતારી લઈએ. નાના નાના આપણે આવા પેનકેક બનાવીશું. તમે ઈચ્છો તો મોટા પણ આના આપણે કરી શકીએ. અને છોકરાઓ માટે હોય લંચ બોક્સમાં તો આપણે આ નાના નાના પણ કરી શકાય.
બહુ જાડા પણ નહીં અને પાતળા પણ નહીં, એવા ટાઈપના આપણે આના પેનકેક બનાવીશું. થોડું આપણે તેલ સ્પ્રેડ કરી દઈએ. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને રોસ્ટ કરીએ. હવે આપણા પેનકેક છે બંને બાજુ શેકાઈ ગયા છે, એને આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે આપણા પેનકેક છે એ રેડી છે, એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. સરસ મજાના બ્રાઉન ઓનિયન પેનકેક બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જલ્પાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાના બ્રાઉન ઓનિયન પેનકેક અમારા દર્શકોને શીખવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ ગુજરાતી રસોડો પૂરી ટીમનો કે જેને મને આટલું સરસ પ્લેટફોર્મ આપ્યું અને મારી રેસીપી બતાવવાનો ચાન્સ આપ્યો. થેન્ક યુ સો મચ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.